નમસ્તે વિદ્યાર્થી મિત્રો આજે આપણે યોગમાં પાઠ દસ મહુવરે બચાવ્યું જીવન તે વિશે તમને હું સમજૂતી આપું છું ચમનને શાળાની સંગીત હરીફાઈમાં ઇનામમાં મહુરવ મળ્યું હતું તે મહુવરને સદાય સાથે રાખતો હતો આદિવાસી વિસ્તારમાં રહેતો ચમન ભણવામાં રમતમાં અને સંગીતમાં પ્રવીણ હતો પ્રવીણ એટલે હોશિયાર ચમન છે તેને ઈનામમાં મહોવર મહુવર મળ્યું હતું બરોબર અને એને મહોર બહુ ગમતું હતું એટલે પોતાની સાથે જ રાખતો હતો અને તે આદિવાસી વિસ્તારમાં રહેતો હતો એક દિવસ તે પોતાના ઘર તરફ જતો હતો પહાડી જંગલોનો રસ્તો રસ્તામાં જંગલી પ્રાણીઓની બીક ખરી પણ ચમન નીડર હતો વળી એ એનો રોજનો રસ્તો હતો નીડર એટલે ભયમુક્ત હોશિયાર ચતુર ચાલતા ચાલતા એ આગળ વધતો હતો તે પોતાની ધૂનમાં મસ્ત હતો રસ્તા પર ભયંકર મોટો કાળોતર સાપ પડ્યો હતો લાંબો સાપ ચમન તેની નજીક પહોંચ્યો ત્યારે તેને ધ્યાન તે કાળોતરા પર પડ્યું ભયંકર ફેન ચડાવી તે રસ્તા પર બેઠો હતો ને એકદમ ફેન સમેટીને તે ચમન તરફ કસ્યો ચમન વાર તો બી ગયો પણ તેની નિડરતાનો ગુણ તેને મદદે આવ્યો પોતાનું રક્ષણ કરવાની ચતુરાઈ જમનમાં હતી વળી તેને મહોરમાં વગાડતા આવડતી હતી એકાએક તેને મહુવર વગાડવા માંડી મહોરનું સંગીત સાંભળી તે કાળોતરો પોતાની ફેન ચડાવી ડોલવા માંડ્યો જોયું બાળ મિત્રો મહુવરે તેને સાથ આપ્યો કારણ કે તેને બહુ ગમતી હતી અને સાપ હોય એને આ જે બિન કે ને મહુર એટલે બિન આ વગાડતો એટલે છે ને સાપ તે મહવરના અવાજથી આમ તેમ ડોલવા માંડ્યો ફેન ચડાવીને ડોલવા માંડ્યો ચમન હવે ધીમે ધીમે પાછળ ખસતો ગયો પણ કાળોતરો મહવરના સંગીતમાં મસ્ત બની ડોલતો રહ્યો થોડુંક પાછળ ખસ્યા બાદ મહુવર વગાડતા વગાડતા ચમનને દોટ મૂકી ચમનનો ઝેરી સાપથી બચાવ થયો આમ પોતાની બુદ્ધિથી ચમને પોતાનું રક્ષણ કર્યું પણ જો ચમનને મહુવર વગાડતા ન આવડતી હોત અથવા તેની પાસે મોહવર ન હોત તો તે ચતુર અને નીડર ચમન પોતાનો જીવ બીજી કોઈ રીતે બચાવત ખરો બાળકો જો તમે શું આમાં સાંભળ્યું ને શું તમે સમજ્યું ચમનને મહોર વગાડતા આવડતી હતી એટલે પોતે પોતાનો આવો કાળોતર સાપ હતો જે નાગ હતો બરોબર છે એનાથી પોતે પોતાનો જીવ બચાવી શક્યો જો એને મહોવર વગાડતા ન આવડતી હોત અને તે નીડરતા તેનામાં નીડરતાના ગુણ ન હોત તો તે પોતાનો જીવ બચાવી શકત ન બચાવી શકત નહીં એટલે અમુક વસ્તુ જીવનમાં આપણે ઘણી વખત ખૂબ ઉપયોગી હોય છે અને ખૂબ ઉપયોગમાં આવે છે એવી જ રીતે ચમનને મહોર વગાડવાનું આવડતું હતું તે પોતાના જીવનમાં ખૂબ તેને મહત્ત્વ કામ લાગ્યું અને પોતે પોતાનું કાળોતરા સાપથી પોતાનું જીવન બચાવ્યું ચાલો આવજો ફરી મળીશું